નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર્સમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર મેથેમેટિક્સની અંદર આજનો આપણો ટોપિક છે અરિથમેટિક જીઓમેટ્રિક પ્રોગ્રેશનની અંદર સિક્વન્સ. સિક્વન્સ શું છે, કઈ રીતના એ સિક્વન્સ તમારી બને છે, એના ટાઈપ્સ એ આપણે આ વિડીયોની અંદર જોશું. જનરલી તમે સિક્વન્સ છે અલગ અલગ ટાઈપ્સની જોઈ જઈશે. એ જ વસ્તુ આપણે અહીંયા જોવાની છે. અ સેટ ઓફ રિયલ નંબર્સ અરેન્જડ ઇન સમ ડિફાઇન્ડ ઓર્ડર. બરોબર, એક કોઈ રિયલ નંબર આપેલા હોય જેને વ્યવસ્થિત રીતે કોઈ ડિફાઇનાઇટ ઓર્ડરની અંદર ગોઠવવામાં આવ્યા હોય એન્ડ formed according to some definite law is called sequence. બરોબર, ફોર એક્ઝામ્પલ 2, 4, 6, 8. તો આ રીતનું તમે જે બધું જોવો છો 1, 3, 5, 7, 9 વ્યવસ્થિત રીતે એને કોઈ ગોઠવવામાં આવી હોય કોઈ તમારા રિયલ નંબરને, તો એને તમારે સિક્વન્સ તરીકે ઓળખાશે. એના જનરલી બે ટાઈપ્સ છે, ફાઇનાઇટ સેટ અને ઇનફાઇનાઇટ સેટ. ત્યારબાદ સિક્વન્સના ટાઈપ્સમાં આપણો ફર્સ્ટ ટાઈપ આવે છે ફાઇનાઇટ સિક્વન્સ. હવે ફાઇનાઇટ સિક્વન્સ ઇઝ સેડ ટુ બી ફાઇનાઇટ. જે તમને આખી સિક્વન્સ આપેલી હોય એ સિક્વન્સની કોઈક લિમિટ છે એ ફિક્સ હોય આની અંદર, તો એ તમારી આવશે ફાઇનાઇટ સિક્વન્સની અંદર. આ જો આપણું એક્ઝામ્પલ છે 10, 20, 30 ને 40. બરોબર, એક પ્રોપર વ્યવસ્થિત એની રેન્જ છે એ નક્કી કરેલી છે, એટલે એના ફાઇનાઇટ સેટની સિક્વન્સની અંદર આવે. 2, 4, 6, 8, 10, 12, 14. તો 14 સુધી જે છે એ સિક્વન્સ તમારી આખી ફિક્સ થઈ ગઈ ફાઇનાઇટ સિક્વન્સની અંદર. આ થયો આપણો ફર્સ્ટ ટાઈપ ફાઇનાઇટ સિક્વન્સ. ત્યારબાદ સિક્વન્સનો સેકન્ડ ટાઈપ આવે છે ઇનફાઇનાઇટ સિક્વન્સ. કોઈ સિક્વન્સ તમને આપેલી હોય એની અંદર તમને કોઈ લિમિટ ન આપી હોય, ક્યાં પૂરું થાય છે એ કાંઈ એનું કાંઈ નક્કી જ ન હોય, તો એ બધી આવશે તમારી ઇનફાઇનાઇટ સિક્વન્સની અંદર. અ સિક્વન્સ ઇઝ સેડ ટુ બી ઇનફાઇનાઇટ. આપણે એનું એક્ઝામ્પલ જોઈએ 1, 2, 3, 4. પછી આ રીતના ક્યાં એનું એન્ડિંગ આવે છે એ આપણે કંઈ ખબર જ ન હોય, તો એવી બધી સિક્વન્સને તમારે ઓળખાશે ઇનફાઇનાઇટ સિક્વન્સ. એ જ રીતના 2, 4, 6, 8 એન્ડ સો ઓન. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. ચેનલ પર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને કંઈ ક્વેરી, ક્વેશ્ચન્સ, કંઈ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.